તો જો મિત્રો આ છે આપણી ઇલેક્ટ્રિક ફિરકી. જો પેલા જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તો શોખ હશે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો અત્યારમાં જો મિત્રો સિરાયનું બધું કરીને જયથી દાતરડું લઈને મકાઈ વાટવા, નીંદ માટે નહીં પણ બહુ બધી વાટ નાખું. તો ચાલો જઈએ મકાઈ વાટવા. જો મિત્રો મકાઈ મારે નથી વાટવાની, એટલે હું જો આવી જઉં છું વાસળીને, જો જે બાંધી છે સોડવાની, અને હવે જે છૂટી ચરવા દેવાની. તો ચાલો વાસળીને સોડી નાખીએ. તો જો મિત્રો હું અહીં બેઠો તો વાસા હતા, જો રાહુલ આવી ગયો છે આજ રિવર્સ, એટલે માટે જો દોરો ને પતંગ લઈને. આ જો કેટલી મોટી પતંગ છે, મેં હજી કોઈ આવડી નથી દીધી. રાહુલ જો આજ લાવ્યો છે આવડી મોટી પતંગ. આ જો તેની ફિરકી છે. તો ચાલો હવે આપણે પતંગ ઉડાડીએ રાહુલની. આ જો રાહુલ પતંગ ઉડાડી રહ્યો છે ને અત્યારમાં, તેનાથી નથી ઉડતી. તો ચાલો હવે હું ઉડાડી દઉં તેને પતંગ. આલે જો ઘરેથી વિપુલભાઈ સાથ હાથ કર્યો, એટલે ઘરે જવું પડશે. જો રાહુલ અહીં પતંગ ઉડાડે છે, તમને તે નહીં દેખાય, આવીને ચાલો દેખાડી તમને પતંગ. તો ફાઇનલ જો રાહુલે પતંગ ઉડાડી મૂકી છે. જો ઘણી અધર છે, અહીં જો દેખાય છે તમને પતંગ. તો ચાલો હવે આપણે પણ ઉડાડીએ રાહુલ સારી પતંગ. તો જો મિત્રો વાસળી બાંધી દઈશ ને, હું રાહુલ જઈ રહ્યા છીએ બરખાવ. જો આમ બે પેલી દિવસે માક્સ કેમ રાહુલ, રેડી ને? જો મિત્રો અત્યારે ગયા હતા બોરખાવ, જો કાંઈ રાખવા ગયા હતા હિરકસા જીંદી. જો આશીષ પણ આવે, જો નાચી લાવીશું. બદામ બદામ ખાતા ખાતા જઈ રહ્યા છીએ. જો ઘણી લીધી છે ખીચામાં હે, તો ચાલો હવે ઘરે જઈએ. અને ઘરે જઈ એક આપણે સરપ્રાઈઝ છે એને અનબોક્સિંગ કરી. તો જો મિત્રો ઘરે આવીને નાહીને બધું કરીને, જો કપડાં બદલાઈને હવે જઈ રહ્યો આવી ગયો છું વાસળીને બળદ લેવા. અહીં જો બાંધ્યા છે વાસળીને બળદને તેને લેવા. તો ચાલો વાસળીને બળદને સોડી લઈ અને પછી ઘરે જઈને તમને દેખાડે ઇલેક્ટ્રિક ફિરકી આપણે બનાવી છે. તે ભાઈની કોમેન્ટ આવતી હતી બે ત્રણ દિવસથી કે ઇલેક્ટ્રિક ફિરકી બનાવો, ઇલેક્ટ્રિક ફિરકી બનાવો. તો આપણે બનાવી વાળી છે ઇલેક્ટ્રિક ફિરકી. ચાલો ઘરે જઈને તમને દેખાડી દઈએ કેવી રીતે કામ કરે છે. જો વાસળીને બળદને બંધી હશે, હવે જો ચરી શું કરીને હમણાં આશીષને રાહુલને આવે પછી તમને દેખાડી ઇલેક્ટ્રિક ફિરકી. તો જો મિત્રો અત્યારે હું આવી છું ગુંદાળ મારા ફીના ઘરે ગાડી લેવા માટે. એટલે જો ગુંદાળ આવી છું, જો તેના ધાબા ઉપર છે, જો પાછળ ઉડી રહી છે પતંગ. તો ચાલો હવે નીચે જઈ છે ધાબા ઉપર. તો હું તો જો ગુંદાળેથી આવી ગયો છું પાછો, અને હવે જઈ રહ્યો છું રાહુલ પાસે. રાહુલ પતંગ ઉડાડે છે ત્યાં. જો અહીં રાહુલ ઉડાડે છે, તમે કહેતા છો કે આ સવારનો કે છે કે ઇલેક્ટ્રિક ફિરકી દેખાડું પણ બધા ઘરે છે, એટલે વિડીયો બનાવ મજાનો. બધા બોલ બોલ કરે એટલે બેકગ્રાઉન્ડ મ્યુઝિક બની જાય, એટલે ત્યાં નથી દેખાડતો, પછી તમને દેખાડે ઇલેક્ટ્રિક ફિરકી. તો જો મિત્રો આ છે આપણી ઇલેક્ટ્રિક ફિરકી. જો પેલા મારી ફિરકીમાં રાહુલનો દોરો થોડો વીંટોળી લીધો છે, આ છે રાહુલની ફિરકી. તો ચાલો તેમાં તમને વીંટોળીને દેખાડીએ. તો જો મિત્રો વીંટોળવાનું શરૂ થઈ ગયું છે. જો અહીં રાહુલ બેઠો છે ફિરકી લઈને, જો કેટલી ફાસ્ટ ફરે છે ફિરકી. અને જો દોર વીંટોળો છે, આ છે મોટર, તેમ જ ફરે છે. જો અહીં લાઇટના શાળા દીધા છે, જો બંધ કરી દીધી મેં શાળા કાઢ, રાહુલે દોરો ઓલો કરી દીધો. જો ફરવા કેટલી સ્પીડથી ફરે છે, જો આ છે ઇલેક્ટ્રિક ફિરકી. તો જો મિત્રો આ છે ઇલેક્ટ્રિક ફિરકી. જો તમારે બનાવવાનું શીખવી તો મને કોમેન્ટમાં જણાવી દઈશ, જો હું તમને બનાવી દઈશ. જો રાહુલભાઈ ફિરકી લઈને બેઠો છે, જો આવે છે જો દોરો કેટલી સ્પીડથી ફરે છે. આ જુઓ બનાવવાની રીત શીખવી તો કોમેન્ટમાં જણાવજો, આપણે તમને શીખવાડી દઈશું. જો આ ફિરકીમાં દોરો ખૂટી રહ્યો છે, તો ચાલો હવે આપણે પાછી આપણી ફિરકીમાં વીંટોળી દોરો. તો જો હવે આપણી ફિરકીમાં વીંટોળવાનો દોરો શરૂ થઈ ગયો છે. જો ઇલેક્ટ્રિક ફિરકીથી જો કેટલી સ્પીડથી વીંટોળે છે દોરો, તમે જોઈ શકો છો. હું તમને જણાવી દઈશ કમેન્ટમાં, તમે જણાવજો કેવી રીતે બનાવ્યો, એટલે હું તમને કહી દઈશ કે મેં એવી રીતે બનાવી છે. આ બધી વસ્તુ તમારે તમારા ઘરે હોય જ તે એવી વસ્તુથી ને મેં બનાવી છે ઇલેક્ટ્રિક ફિરકી. જો રાહુલની ફિરકીમાં પાછો મારેલા વીંટોળવા માંડ્યો છું. રાહુલને દોરો થોડું ઘૂસવા ગયો, એટલે જો રાહુલ ત્યાં ઉખાડે છે એનો ઘૂસવા ગયો, એટલે જો આપણે ફિરકીમાં પાછો આવે છે આ મોટરથી. તો ચાલો છેડો દઈને શરૂ કરીએ મોટર.
હવે જો પાછો રાહુલને ઓલે વીંટોળવાનું શરૂ કરી દીધું છે આ મોટરથી, તો ચાલો હવે આપણે ઇલેક્ટ્રિક ફિરકીથી વીંટોળ વાળવી. તો ફાઇનલ જો બે દોરો બેમાં વીંટોળાઈ ગયો છે, આજે રાહુલની ફિરકીમાં તને મારી ફિરકીમાં, તો ચાલો આપણે ઇલેક્ટ્રિક ફિરકી મૂકી દઈએ. હવે આનો યુઝ કરીશું આપણે ઉત્તરાયણના દિવસે. જો આ રાહુલની ફિરકી છે અને તમે કમેન્ટમાં જણાવી દો તમારે બનાવતા શીખવી, તો બધી આ બધી વસ્તુ તમારા ઘરે હોય તે આપણે તમને બનાવતા શીખવાડી દઈશું. બરાબર રાહુલભાઈ? રાહુલ આવી રહ્યો છે પતંગ ઉડાડવા, જો તેને ફિરકી પતંગ લઈ લીધી છે ઇલેક્ટ્રિક થી, તેને દોરી વીંટોળી દેખાડી દીધું. એ પણ સરપ્રાઈઝ થઈ ગયો કે આવું હોય કે નહીં. તો ચાલો હવે આપણે મકાઈ વાટો જઈએ અને તમે જણાવી દીજો કોમેન્ટમાં કે તમને કેવી લાગી ફિરકી. હાલો તો આપણે મકાઈ લઈ આવીએ. હવે તો જુઓ મિત્રો, આ અમે આવ્યા છીએ અત્યારે મકાઈ વાટવા અને પછી જવાના છે વાસી ચાળવા અને પતંગ ઉડાડવા, અને આશીષ કાકા ગયા છે એને પતંગ લેવા. તો ફાઇનલી જુઓ મકાઈ વટાઈ ગઈ છે ને રાહુલે, જો પતંગ ધસડાઈ દીધી છે. જો અહીંયા દેખાતી છે તમને પતંગ, દિયામાં હતું દિયા અવસર નહીં દેખાતી, જો દેખાય. તો ચાલો ઘરે નાખતા આવી અને પછી આવી રાહુલ પાસે પતંગ ઉડાડવા. જો ઘરે મકાઈ નાખી દીધી છે ને હવે જઈ રહ્યો છું બળદને વાસળીને બાંધવા, અને વાસળીને સારવાની છે એટલે જો નાની હોટી લીધી છે. મારવાની નહોતો પણ ખાલી દેખાવ માટે, તોય વળી જાય પાછી એટલે ચાલુ. બળદને લેતા જઈએ અને વાસળીને પણ સારવાર લેતા જઈએ. જો વાસળી છૂટી મૂકી દીધી છે અને બળદને જો અહીંયા બાંધી દીધો છે એટલે વાસળી સર છે ને બળદને છૂટો કર્યો તો અત્યારે દોડવા માંડે છે. એટલા માટે જો રાહુલ અહીં ઉડાડે પતંગ, તો ચાલો તેની આપણે ફિરકી ચાલી રાખ્યું એટલે રાહુલ ઉડાડે અને આપણી પાસે કાંઈ દોરો છે ને એટલે આપણે ઉડાડવાની નથી પતંગ, લાવ અમે ફિરકી ચાલવી. તો જો મેં તો અત્યારે દરરોજ જેમ જઈ રહી છું હું દાદાએ, અને આજ તમે જોયું કે આપણે પતંગ ઉડાડી ઇલેક્ટ્રિક ફિરકી બનાવી. તો બસ મિત્રો, આજે વિડીયોમાં એટલું જ. તમને વિડીયો પસંદ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળે એક નવી જોઈએ પછી. બાય બાય.